હેલો વિદ્યાર્થી મિત્રો, સરસ્વત કુલ રાતા વાપીમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ 10ના ગણિત વિષય માટેનું પ્રકરણ નંબર 6 ત્રિકોણનો પાંચમો ભાગ જોવા જઈ રહ્યા છે. પાછલા વિડીયોમાં આપણે સ્વાધ્યાય 6.2ના પ્રશ્નોની ચર્ચા કરી હતી, તો આજે આપણે તેના આગળના કિસ્સાઓ કે બે ત્રિકોણોને સમરૂપ કેવી રીતે દર્શાવી શકાય તેની ચર્ચા કરવાની છે. તો શરૂ કરીએ છીએ આજના વિડીયોને. સૌ પ્રથમ આજે આપણે જે પ્રમેય શીખવાના છે તે પ્રમેય છે 6.3, કે જો બે ત્રિકોણોમાં અનુરૂપ ખૂણાઓ સમાન હોય તો તેમની અનુરૂપ બાજુઓની જોડના ગુણોત્તર સમાન હોય છે, અથવા તો કહી શકો છો કે બાજુઓ સમપ્રમાણમાં હોય છે, અને તેથી બે ત્રિકોણો સમરૂપ થાય છે. ચલો, આ બધા પ્રમેયના ખાલી વિધાનો તમારે યાદ રાખવાના છે, ઉપયોગ કેવી રીતે કરવાનો છે તે પણ આપણે પછીથી જોઈશું, અને સાબિત યાદ રાખવાની જરૂર નથી. મને શું કીધું છે કે બે ત્રિકોણ આપેલા છે અને તેમાં અનુરૂપ ખૂણાઓ સમાન આપી દીધેલા છે. મને અનુરૂપ ખૂણાઓ શું છે? સમાન. તો જો આવું કોઈક થઈ જાય તો તમે ડાયરેક્ટલી ધારી શકો કે તેની અનુરૂપ બાજુઓની જોડનો ગુણોત્તર સમપ્રમાણમાં જ હશે અથવા સમાન જ હશે. કેવી રીતે? સમકોણિક ખૂણાઓ વિશે આપણે થેલ્સનો પ્રમેય જોયો હતો કે જો ખૂણાઓ સમકોણિક હોય, ત્રિકોણ સમકોણિક હોય, તો બાજુઓ સમગુણોત્તરમાં આવી જ જાય છે. તો તે તમે અહીંયા કહી શકો છો, અને તેના પરથી તમે શું લખી શકો કે તે બે ત્રિકોણો શું કહેવાય છે? સમરૂપ ત્રિકોણ કહેવાય છે. ખ્યાલ આવી ગયો કેવી રીતે કહેવાય? તો આ શરતને બે ત્રિકોણોની સમરૂપતા માટેની ખૂ એટલે કે ખૂણો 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 શરત તરીકે ઓળખાય છે. કઈ શરત આવશે? ખૂ શરત તરીકે ઓળખાય છે. ઉદાહરણ લઈએ દાખલા તરીકે, તો આપણને વધારે ખ્યાલ આવશે કે કેવી રીતે કરવાનું છે. તો મેં એક ત્રિકોણ લઈ લઉં છું ABC અને બીજો લઈ લઉં છું DEF. આ બે ત્રિકોણોની ચર્ચા કરી, મને શું આપેલું હશે કે અનુરૂપ ખૂણાઓ સમાન છે. એટલે મને આપેલું હશે કે ત્રિકોણો ABC અને DEFમાં ખૂણો A બરાબર ખૂણો D આપેલ હશે, B બરાબર E હશે અને C બરાબર F છે. એટલે કે મને અનુરૂપ ખૂણાઓ અહીંયા આપેલા છે કે A ખૂણા સાથે કયો આવશે? D ખૂણો. B ખૂણા સાથે કયો આવશે? E ખૂણો. અને C ખૂણા સાથે કયો ખૂણો આવશે? F ખૂણો આવશે. આ મને અહીંયા આપવામાં આવેલું છે. તો મેં ડાયરેક્ટ શોધી શકું કે A ને અનુરૂપ સંલગ્ન બાજુ કઈ છે? AB અને DE. તો AB અને DE નો ગુણોત્તર, તે રીતે AC અને DF નો ગુણોત્તર અને BC અને EF નો ગુણોત્તર શું આવશે? સમાન. એટલે લખી શકું કે તેથી AB ના છેદમાં DE બરાબર BC ના છેદમાં EF બરાબર AC ના છેદમાં TF. તો આ ત્રણે ત્રણ ગુણોત્તરો હંમેશા શું થઈ જશે? સમાન. ક્યારે? કે જો બે ખૂણાઓ, સોરી, ત્રણે ત્રણ ખૂણાઓ સમાન આપેલા હોય તો તમે અહીંયા ડાયરેક્ટ લખી શકો છો કે અનુરૂપ બાજુઓ પણ અનુરૂપ બાજુઓનો ગુણોત્તર સમપ્રમાણમાં, અને તેના પરથી શું સાબિત થઈ જશે? કે તેથી કહી શકો કે ત્રિકોણ ABC એ સમરૂપ છે ત્રિકોણ DEF સાથે. તો આ રીતે તમારે આની સાબિતી યાદ રાખવાની છે. પરંતુ અહીંયા એક હજુ શરત નીકળીને આવશે, જે શરત તમને ખબર હોવી જોઈએ. એ શરત છે કે જો કોઈ એક ત્રિકોણના બે ખૂણાઓ અનુક્રમે બીજા ત્રિકોણના બે ખૂણાઓ સમાન હોય તો બે ત્રિકોણો સમરૂપ છે. આ શરતને બે ત્રિકોણોના સમરૂપતા માટેની ખૂકુ શરત પ્રમાણે ઓળખવામાં આવે છે. હવે આ શું કહે છે કે જો મને ત્રણ ખૂણા નહીં આપીને કોઈ પણ બે ખૂણા સમાન આપેલું, કે મને A અને D આપેલું છે, B અને E આપેલું છે, તો હું ડાયરેક્ટ કહી શકું કે C અને F સમાન થઈ જશે. એટલે ખૂકુ શરત પરથી પણ તમે કહી શકો કે ખૂણાઓ ત્રિકોણો શું થઈ જશે? સમરૂપ. એનું કારણ શું? કે આપણને ખબર છે, જો આનો સરવાળો કેટલો થાય ત્રિકોણનો સરવાળો? 180. આનો સરવાળો પણ કેટલો થાય? 180. એટલે મેં લખી શકું કે A વત્તા B વત્તા C નું મૂલ્ય કોના બરાબર થઈ જશે? D વત્તા E વત્તા F ના બરાબર. હવે મને આપેલું હોય કે A અને D સમાન છે એટલે કે બંને બાજુ સરખો છે એટલે કેન્સલ, B અને E સમાન છે એટલે કેન્સલ, તો આપોઆપ મને મળી જાય છે કે C બરાબર F છે. એટલે ત્રીજો ખૂણો તો આપોઆપ સમાન જ બની જવાનો છે કોઈ પણ કિસ્સામાં. એટલે કે સમરૂપતા માટે તમારે ખૂ એટલે કે ત્રણેય ખૂણા બતાવવાની કોઈ જરૂર નથી. કોઈ પણ બે ખૂણાઓ જો તમે સમાન બતાવી દો તો તમે ડાયરેક્ટ લખી શકો છો કે ત્રિકોણો શું છે? સમરૂપ થઈ જશે. અને એ શરતને તમે કઈ શરત તરીકે ઓળખી શકો છો? ખૂ શરત પ્રમાણે. પાછું કીધેલું છે કે બે ખૂણાઓ બીજા ત્રિકોણના બે ખૂણાઓને સમાન, તો બે ત્રિકોણોની સમરૂપતા માટેની શરત કઈ બનશે? ખૂ શરત બનશે. તો આ પ્રમાણે તમે તેની ગણતરી કરીને જવાબ મેળવી શકો છો. તમારે ખાલી ધ્યાન રાખવાનું છે કે શરતો કઈ કઈ છે અને તે બને કેવી રીતે છે. અહીંયા તમે કોઈ પણ અનુક્રમે ખૂણાની જોડ લઈને સાબિત કરી શકો કે A અને D સમાન છે, BE સમાન છે. આ રીતે
ख्याल आवी जशे केवी रीते करवानुं छे, तो एकदम सीम्पल रीत छे के जेनाथी तमने तमारो आंसर जोवा मळशे। चलो हवे आगळ वात करीए नवा प्रमेयनी। नवो प्रमेय छे 6.4, तो ते जोईए। तो नवो प्रमेय आपवामां आवेलो छे तमने, प्रमेय 6.4। चलो प्रमेय 6.4 शुं कहे छे कि जो बे त्रिकोणोमां एक त्रिकोणनी बाजुओ बीजा त्रिकोणनी अनुरूप बाजुओना समप्रमाणमां होय, एटले के गुणोत्तरो समान होय, तो तेमना अनुरूप खूणाओ समान होय छे अने तेथी बे त्रिकोणो समरूप होय। हवे आ प्रमेय शुं कहे छे कि जो बे त्रिकोणोमां एक त्रिकोणनी बाजुओ बीजा त्रिकोणने अनुरूप बाजुओना समप्रमाणमां, एटले के पहेलामां खूणाओ सरखा हता, અહીંયા કીધું છે કે બાજુઓ સમપ્રમાણમાં છે, તો જો બાજુઓ સમપ્રમાણમાં હોય તો મારે ડાયરેક્ટ ધરી લેવાનું કે તેના અનુરૂપ ખૂણાઓ પણ શું હશે, સમાન જ હશે, અને તેના પરથી મેં સાબિત કરી શકું છું કે બે ત્રિકોણો શું હોય છે, સમરૂપ હોય છે। એટલે કે આ શરત મને પાછી શું કહે છે કે બાજુઓ ગુણોત્તરમાં હોય તો ખૂણાઓ સમાન થઈ જાય છે। તો આ શરતને બે ત્રિકોણોની સમરૂપતા માટેની બા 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 એટલે કે બાજુ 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 શરત તરીકે ઓળખવામાં આવે છે। બા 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 પ્રમેય તમે સમરૂપતા એકરૂપતા માટે પણ કરેલું હતું અને પર આપણે અહીંયા સમરૂપતા માટે પણ તેનો ઉપયોગ કરેલો છે। પાછું ઉદાહરણ લઈએ એટલે વધારે ખ્યાલ આવશે કે પાછા મેં બે ત્રિકોણ લઈ લો, પાછલા ઉદાહરણમાં લીધા તેમ એ બી સી અને ડી ઈ એફ। ચલો મને અહીં ગુણોત્તર સમાન આપેલો છે, એટલે કે મને અહીં આપેલું છે કે બે ત્રિકોણો એ બી સી અને ડી ઈ એફ માટે એ બીના છેદમાં ડી ઈ બરાબર બી સીના છેદમાં ઈ એફ બરાબર સી એના છેદમાં એફ ડી, આ વસ્તુ મને ઓલરેડી આપી ચૂકેલા છે। હવે મારે શું કરવાનું છે કે મારે જો આ આપેલું હોય તો ડાયરેક્ટ ધરી લેવાનું કે શું ધારી શકું અહીંયા કે ત્રિકોણોના અનુરૂપ બાજુઓ સમાન છે, એનો ગુણોત્તર સમાન છે, માટે હું લઈ શકું કે તેથી ખૂણો એ બરાબર ખૂણો ડી, ખૂણો બી બરાબર ખૂણો ઈ, ખૂણો સી બરાબર ખૂણો એફ। એટલે કે જો અનુરૂપ બાજુઓ ગુણોત્તરમાં દીધી છે તો એ બી અને ડી, બી સી અને ઈ એફ, એટલે કે એ બી અને ડીમાં એ અને ડી સમાન થઈ જશે, બી અને ઈ સમાન થઈ જશે। હવે જો આ આપેલું હોય ને તેના પરથી કયો ખૂણો કોના સાથે આવે ને, તો તે તમારે જોવાનું કે કયું બંને બાજુ કયા કયા છે। જો અહીંયા બી છે, અહીંયા બી છે, તો અહીંયા ઈ ઈ સામાન્ય આવી ગયો એટલે બી સાથે ઈ આવી જવાનું, એટલે કમ્પલસરી એ સાથે ડી અને ઈ સી સાથે શું આવી જવાનું છે, એફ। તો ડાયરેક્ટ તમે ગણતરી કરી શકો કે કયો ખૂણો કોના સાથે આવશે સમરૂપતામાં, જે આપેલી હોય તેના પરથી સમરૂપતાની શરત જોવાની છે। તો અહીંયા તમે લખી શકો છો કે એ બરાબર ડી થઈ જશે, બી બરાબર ઈ ખૂણો અને સી બરાબર એફ ખૂણો, અને તેના પરથી તમે શું લખી શકો કે તેથી લખી શકો કે ત્રિકોણ એ બી સી એ સમરૂપ ત્રિકોણ છે ત્રિકોણ ડી ઈ એફ થી। તો આ પ્રમાણે તમે આની ગણતરી કરીને જવાબ ખૂબ જ સરળતાથી મેળવી શકો છો કે બે ત્રિકોણો સમરૂપ ક્યારે થાય અને ક્યારે સમરૂપ નહીં બને। ખ્યાલ આવી જશે કેવી રીતે કરવાનું છે, તો આ થઈ જશે તમારો પ્રમેય 6.4। ચલો આગળના પ્રમેયની વાત કરીએ, પ્રમેય 6.5ની। તો નેક્સ્ટ પ્રમેય છે તમારો પ્રમેય 6.5 કે જો કોઈ ત્રિકોણોનો એક ખૂણો બીજા ત્રિકોણના એક ખૂણાને સમાન હોય અને આ ખૂણાઓ જે બાજુઓને અંતર્ગત હોય તે બાજુઓ સમપ્રમાણમાં હોય તો બે ત્રિકોણો સમરૂપ થાય છે। હવે આ વિધાન શું કહેવા માંગે છે તે જુઓ કે જો કોઈ ત્રિકોણનો એક ખૂણો એટલે કે પહેલું એક ત્રિકોણ લીધું તેનો એક ખૂણો બીજા એક ત્રિકોણનો એક ખૂણાને સમાન આપેલું છે અને આ ખૂણાઓ જે બાજુઓ વડે બને એટલે કે જે અંતર્ગત હોય તે બાજુઓ, તે બાજુઓ જો સમપ્રમાણમાં આપેલી હોય તો તમે ડાયરેક્ટ લખી શકો છો કે બે ત્રિકોણો શું છે, સમરૂપ ત્રિકોણો છે। તો આ બે ત્રિકોણને તમે સમરૂપ ત્રિકોણો તરીકે કહી શકો છો। તો એ આપણે હવે કેવી રીતે કરવાનું છે કે સમરૂપ ત્રિકોણની સાબિતી તમે કેવી રીતે કરી શકો તે ખૂબ જ અગત્યનો ભાગ છે। ચલો જુઓ તો કે સમરૂપ ત્રિકોણની સાબિતી તમે કેવી રીતે લઈ શકો છો। તો હવે આ શરતને શું કહેવામાં આવે છે, પહેલાં તો તે જોઈ લઈએ કે આ શરતને બે ત્રિકોણોની સમરૂપતા માટેની બા ખૂબા એટલે કે બાજુ ખૂણો બાજુ શરત અથવા તો નિયમ તરીકે ઓળખાય છે। આ સમરૂપતા માટે છે, જો એકરૂપતા માટે બી બાખુબા શરત હતી અને સમરૂપતા માટે પણ બાખુબા શરત આવે છે। એકરૂપતામાં અનુરૂપ બાજુઓ સમાન થવી જોઈએ, જે બાજુઓથી ખૂણો બનતો હોય અને ખૂણો સમાન થવો જોઈએ, પરંતુ અહીં અનુરૂપ બાજુઓ ગુણોત્તરમાં આવી જોઈએ, બંનેમાં ધ્યાન રાખજો અંતર છે નહીં તો ભૂલ થઈ જશે તમારાથી, એટલે આ વસ્તુ તમારે ધ્યાન રાખવાની છે કે અનુરૂપ બાજુઓ ગુણોત્તરમાં અને તેના વડે બનતો ખૂણો જો સમાન તો એ બે ત્રિકોણો શું થઈ જશે, સમરૂપ। કિસ્સો જોઈ લો કે બે ત્રિકોણો પાછા લઈ લઈએ આપણે એ બી સી અને ડી એફ। હવે મેં ધારી લો કે ખૂણો એ અને ડી સમાન છે, તો એ અને ડી સમાન એટલે તેનાથી કયા કયા ખૂણા બનાવે, ખૂણો એ કઈ બે બાજુ બનાવે, એ બી અને એ સી,
ખૂણો ડી કોણ બનાવે છે? એ બી અને એસી, એટલે કે એ બી ના છેદમાં ડી ઈ અને એસી ના છેદમાં ડી એફ નો ગુણોત્તર સમાન હોવો જોઈએ, અને ખૂણો એ અને ખૂણો ડી શું થઈ જવું જોઈએ? ઇક્વલ. એટલે કે અમે લખી શકું કે અહીં એ બી ના છેદમાં ડી ઈ બરાબર એસી ના છેદમાં ડી એફ, અને ખૂણો એ બરાબર ખૂણો ડી. જો આ શરત હોય તો મેં લખી શકું કે ત્રિકોણ એ બી સી એ સમરૂપ છે ત્રિકોણ ડી ઈ એફ થી. તો આ પ્રમાણે કરી શકું. ચલો, મારે આ શરત નહીં રહેવી હોય તો બીજી શરત પણ હું જાતે બનાવી શકું, કે મને ધારો કે ખૂણા સી માટેની શરત જોઈએ, તો ખૂણા સી માટેની શરત મેં લખી શકું કે ખૂણો સી બરાબર ખૂણો એફ, અને સી અને એફ કઈ કઈ બાજુ બનાવે છે? તો બી સી ના છેદમાં ઈ એફ બરાબર એસી ના છેદમાં ડી એફ. તો આ કરો તો પણ ચાલી જાય. ધારો કે મારે ખૂણો બી અને ખૂણો ઈ માટે મેળવવું હોય, તો ખૂણો બી બરાબર ખૂણો ઈ આ લખી શકું. ચલો, બી કઈ કઈ બાજુ બનાવે છે? એ બી બનાવે છે, અને બીજી કઈ બાજુ બનાવે છે? એસી. તો તેને અનુરૂપ ઈ ખૂણો કોણ બનાવે છે? તો ડી ઈ, પહેલાં તો ડી ઈ આવશે, અને તેના અનુરૂપ કયો આવશે? ઈ એફ આવશે. જો આ ત્રણે ત્રણ શરત તમે લખી શકો છો, આ પહેલા નંબરની શરત છે, આ બીજા નંબરની શરત છે, અને ત્રીજા, આ ત્રણમાંથી કોઈ પણ એક સાબિતી તમે કરી નાખો તો તમે ડાયરેક્ટ લખી શકો છો કે એ બી સી અને ડી એફ શું આવશે? બે સમરૂપ ત્રિકોણો આવશે. તો આ ત્રણ પ્રમેયની મદદથી તમે સાબિત કરી શકો છો કે કોઈ પણ બે ત્રિકોણ સમરૂપ છે કે નહીં. અને ત્રણ શરતો કઈ કઈ? ખુખુ પ્રમેય, બાખુ બા પ્રમેય, અને બા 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 પ્રમેય પરથી. આ ત્રણ પ્રમેય તમારે યાદ રાખવાના છે, કે પ્રશ્નોની સાબિતીમાં અને પ્રમેયનો ઉપયોગ થશે, તેની સાબિતીનો ઉપયોગ થવાનો નથી. ખ્યાલ આવી જશે કેવી રીતે કરશું. તો આજના વિડીયોમાં આપણે અહીં આટલે જ રૂકી જઈશું. નેક્સ્ટ વિડીયોમાં આપણે આના ઉદાહરણો અને તેના સ્વાધ્યાયની ચર્ચા કરીશું. તો આજનો વિડીયો જોવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. થેન્ક યુ વેરી મચ.